ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં યોજાયું મતદાન. 7 વાગ્યાથી મતદાન ચાલુ. કડકડતી ઠંડીમાં પણ મતદારોનો ઘસારો. સ્થાનિક ગ્રામ પંચાયતોની ચૂંટણી રાજકીય ગરમાવો. કડકડ ઠંડીમાં પણ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવી રહ્યા છે. ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીના ગામમાં ખારિયા ખાતે બંને ઉમેદવાર પ્રથમ મતદાનની શરૂઆત કરવામાં આવી. રાણકપુર ગામમાં પણ ધીમી ગતિએ મતદાન. પૂર્વ ધારાસભ્ય મગનસિંહ વાઘેલાનું ગામ છે અને શિહોરી, ઉમરી, કંબોઈ તેમજ બુકોલી, રાનેર ગામોમાં સૌથી વધુ મતદારો. અતિ સંવેદનશીલ મતદાન મથકો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન. ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાએ 12 સમરસ જાહેર થયેલ ગ્રામ પંચાયતના સરપંચ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. શાંતિપૂર્વક પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા વિનંતી કરી હતી. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, કાંકરેજ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં યોજાયું મતદાન. 7 વાગ્યાથી મતદાન ચાલુ. કડકડતી ઠંડીમાં પણ મતદારોનો ઘસારો. સ્થાનિક ગ્રામ પંચાયતોની ચૂંટણી રાજકીય ગરમાવો. કડકડ ઠંડીમાં પણ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવી રહ્યા છે. ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીના ગામમાં ખારિયા ખાતે બંને ઉમેદવાર પ્રથમ મતદાનની શરૂઆત કરવામાં આવી. રાણકપુર ગામમાં પણ ધીમી ગતિએ મતદાન. પૂર્વ ધારાસભ્ય મગનસિંહ વાઘેલાનું ગામ છે અને શિહોરી, ઉમરી, કંબોઈ તેમજ બુકોલી, રાનેર ગામોમાં સૌથી વધુ મતદારો. અતિ સંવેદનશીલ મતદાન મથકો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન. ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાએ 12 સમરસ જાહેર થયેલ ગ્રામ પંચાયતના સરપંચ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. શાંતિપૂર્વક પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા વિનંતી કરી હતી. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, કાંકરેજ.